લગ્ન થાય ને એટલે છોકરાએ આપણા નો રે. આ વોટર પાર્ક ગોપલો નથી જ્યો, પણ એને ખબર તો હશે જ ને એને બાયડી જવાની હતી, તો એને ના કહેવાય બાન હારે લઈ જાય છે. પણ એ મીંઢો હરામ નો બોલ્યો. બોલો, વોટર પાર્ક થી આવશે ને એટલે તરત પિયર આંટો દેવા જવાનું કહેશે, તમે જોઈજો. એટલે એમ નહીં, આપણા જમાનામાં કંઈ જોયું નથી, પણ એમ થાય ને હવે કંઈક જોવી. એ વખતે સગવડે નહોતી, પૈસાય નહોતા ને આવું બધું જ્યાં હતું. વોટર પાર્કનું નામ સાંભળ્યું હતું? અત્યાર સુધી મીન બાપુજીએ મને એક પિક્ચર દેખાડી હતી. ઓલું થયું આવ્યું હતું, હા દેશરે જોયા દાદા પરદેશ, એ એક જ દેખાડ્યું. તાણ ગોપલો હાવ નાનો એટલે આખું પિક્ચર એ નહોતું જોવાનું. બોલો, તાણે સગવડ ને સુવિધા એકેય નહોતું, અને આજ બધુંય હે, તો ઉંમર જતી રહી. હશે તાણ હરી ઈચ્છા, બીજું શું. શોખ તો અમને હતા, પણ પૈસા જ નહોતા, શું કરવી. વોટર પાર્ક તો જવા દો, અંગે સારું લુગડું લેવું હોય ને તોય વિચાર કરવો પડતો. અત્યારની વહુને તો રામ રાજ છે. જો